ન્યૂઝ પ્લસ ચેનલની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. દિલ્હીના બોમ્બ ધડાકા પછી ધમકીઓ આવી રહી છે અને પી ચિદમ્બરમ સાહેબ આ દરેક ઈમેલ વાંચે છે અને પછી એ અને એમનું ગૃહ ખાતું બધી સરકારોને સંદેશા મોકલે છે, જાગતા રહેજો જાગતા રહેજો જાગતા રહેજો. ગુજરાતના નામે ધમકી આવી છે. ઓળવળમાં એટલે આંકડા હતા, ફિગર હતા અને એને ડીકોડ કર્યા એટલે અમદાવાદ નામ થયું. એ માટે એક હતું, એચ માટે આલ્ફાબેટમાં એનો જે નંબર હતો એ રીતે કંઈક નંબર મોકલ્યો અને કીધું કે તમે શોધી કાઢો. જેણે દસ પિક્ચર જોયું હશે એને આ ખ્યાલ છે કે કોડિંગ શું કહેવાય. ખેર, આજે મારે જે વાત કહેવી છે એ છે કે જો ગુજરાત પર આતંકવાદી હુમલો થશે અને બને કે આતંકવાદીઓએ કહ્યું છે એમ અમદાવાદ પર થાય, પણ મારી દ્રષ્ટિએ જો બૌદ્ધિક રીતે બહુ જ વિચારું છું તો એમ લાગે છે કે ગુજરાતમાં અમદાવાદ કરતા નંબર એક ટાર્ગેટ સોમનાથ હોઈ શકે છે. સૌથી પહેલું ટાર્ગેટ સોમનાથ છે. ઇતિહાસ ગવાહ છે કે 18-18 વાર સોમનાથ લૂંટાયું. 200-300 વર્ષ દરમિયાન સોમનાથ પર 18 વાર હુમલા થયા, 18 વાર લૂંટાયું, 18 વાર તોડી પાડવામાં આવ્યું. અનેક હિન્દુ રાજાઓ, રાજપૂત રાજાઓ, જાડેજાઓ ખપી ગયા. લગ્નના મંડપમાંથી ઊભા થઈને આવેલા ક્ષત્રિય બાળ શહીદ થઈ ગયા, પણ નહીં રોકી શક્યા. જ્યારે ગજની ચડી આવ્યો ત્યારે છેલ્લે મંદિરના 300 પૂજારીની શસ્ત્ર હથિયાર વગર ગોળીની વચ્ચે ઊભા થઈ ગયા અને કપાઈ માર્યા, પણ આપણે નહીં બચાવી શક્યા. એટલે બહુ જ બૌદ્ધિક રીતે વિચાર કરીએ તો સોમનાથ એ હિન્દુઓનો પરાજય, હંમેશાનો પરાજય અને મુસ્લિમ રાજાઓનો વિજય એનું પર્યાય બની ગયું છે. સોમનાથ પર હુમલો એ સમગ્ર ગુજરાત પરનો હુમલો છે. સોમનાથ પરનો હુમલો એ હિન્દુત્વ પરનો, હિન્દુઓ પરનો હુમલો છે. અને મારી દ્રષ્ટિએ સરકાર અમદાવાદને ભલે માનતી હોય પણ સૌથી વધારે ચાંપતી નજર સોમનાથ પર રાખવાની જરૂર છે. અને મેં 2008માં હું જ્યારે સોમનાથ ગયો અને બે દિવસ ત્યાં રહ્યો એ દરમિયાન સોમનાથના મંદિરના રક્ષણના નામે જે લોલમ લોલ ને પોલમ પોલ ચાલતી હતી એની એક સીધી વાત કહી હતી અને એના પડઘા પણ પડ્યા. સ્ટેટ સીઆઈડીમાંથી મારી એ સીડી મંગાવવામાં આવી અને મને બોલાવવામાં પણ આવ્યો, મારી સાથે વાતચીત પણ કરી પોલીસ અધિકારીઓએ. અને મેં એ સીડીમાં જે ગંભીર આક્ષેપો કર્યા છે હું આજે ફરી સંભળાવવાનો છું. 2008ની સીડી છે અને હું નથી માનતો કે એ પછી પણ એના રક્ષણમાં કંઈક બહુ વધારે ફેર પડ્યો હોય. યાદ રાખજો કે સોમનાથ પર હુમલો થશે તો દરિયા માર્ગે પણ થઈ શકે એમ છે. અને સોમનાથ પર જો હુમલો થશે તો રાત્રે એ લોકો જે પિક્ચર શો બતાડે છે એ દરમિયાન થવાની સંભાવનાઓ બહુ છે. બધી લાઇટો બંધ કરી દેવામાં આવે છે, એક સાથે 300-350 જણા બેઠા હોય છે અને ત્યાં સોમનાથનું બહુ સુંદર પિક્ચર દર્શન કરાવવામાં આવે છે, ફિલ્મ બતાડવામાં આવે છે. પણ આ સમય છે કે જ્યારે આતંકવાદીઓ બહુ સિફતથી આ 350ના ટોળા વચ્ચે કોઈ બેસીને અથવા 350ના ટોળા વચ્ચે કશુંક મૂકી દઈને બોમ્બ બ્લાસ્ટ કરી શકે એમ છે. એટલે મારી દ્રષ્ટિએ અમદાવાદ કરતાં સોમનાથ, બીજા નંબરે દ્વારકા, આ બે જગ્યા હિન્દુ ધર્મની આસ્થાનો વિષય છે, હિન્દુઓની પરમ આસ્થાનો વિષય છે. અને યાદ રહે કે અત્યારે કેશુ બાપા જે માજી મુખ્યમંત્રી છે એ સોમનાથ મંદિરના મુખ્ય પ્રમુખ છે. અડવાણીજી પણ એમાં ટ્રસ્ટી છે, નરેન્દ્રભાઈ પણ કદાચ ટ્રસ્ટી છે. એટલે ભાજપ
હિન્દુત્વ, સોમનાથ દાદા, વારંવારના યુદ્ધો હિન્દુ મુસલમાન વચ્ચેના, સોમનાથની પરનો વિજય એ હિન્દુત્વ પરના વિજય તરીકે મુસલમાનો ગણશે, ત્રાસવાદીઓ ગણશે, તો મારી દ્રષ્ટિએ અમદાવાદ કરતાં પણ વધારે સેન્સિટિવ જગ્યા સોમનાથ છે. સરકાર વેળાસર જાગે. સોમનાથ, દ્વારકા, જાડેજાઓનું જે આશાપુરી માતાનું સ્થાનક છે, કારણ કે જાડેજાઓ અને મુસલમાનો વચ્ચે ભયંકર યુદ્ધો થયા છે, અને આશાપુરી માનું સ્થાનક પણ મારી દ્રષ્ટિએ બહુ સેન્સિટિવ છે. એટલે ધાર્મિક રીતે પછી બીજા ઘણા જગ્યાઓ છે અમદાવાદને બદલે, ગોલ્ડન બ્રિજ છે, નર્મદા ડેમ છે, પણ મારું જો કોઈ મંતવ્ય માગે અને જો મારે વ્યવસ્થા ગોઠવવાની હોય તો ગુજરાતની જે કંઈ વ્યવસ્થા છે, પોલીસ છે, જે કંઈ તાકાત છે, એનો મોટો ભાગ સોમનાથમાં અને દ્વારકા પર લગાડું, અને પછી ત્રીજા નંબરે અમદાવાદ અને ચોથા નંબરે વડોદરા પર લગાડું. પણ અમદાવાદ પણ બની શકે, આ તો ત્રાસવાદીઓ છે, પણ સોમનાથની રક્ષા આ સરકાર, કેન્દ્ર સરકાર, જે કોઈ સાંભળે છે અધિકારીઓ, એ સોમનાથની રક્ષા માટે પૂરેપૂરા પ્રયાસો કરે. સોમનાથના મંદિરને કંઈ થયું તો હિન્દુઓએ આઘાત સહન નહીં કરી શકે. અને પછી તમે ગમે તે બહાના કાઢો, ગમે તે વાતો કરો, ગમે તે સરકાર હશે, ઇવન નરેન્દ્રભાઈને ગુજરાતની જનતા માફ નહીં કરે. તો આવો આપણે સાંભળીએ, 2 વર્ષ પહેલાં સોમનાથના મંદિરની જે વ્યવસ્થા હતી, કાય આપણે રક્ષણની વ્યવસ્થા હતી, એ કેટલી બોગસ તકલાદી છે એના વિશે મેં વાત કરી છે. અને હજુ ફરી કહું છું કે સોમનાથનો જે રાત્રે શો થાય છે એ તો સરકાર મહેરબાની કરીને અપઘડીથી આજ રાતથી જ બંધ કરી દે, નહીં તો સોમનાથ પર આ ફિલ્મ શો દરમિયાન રાત્રે હુમલો થઈ જવાની પૂરેપૂરી શક્યતા છે. તો ફરી એકવાર જોઈએ, 2 વર્ષ પહેલાં આ જીતુ પંડ્યાએ સોમનાથના મંદિરના રક્ષણ માટે જે વાત કરી છે એ વાત, સીધી વાત ફરી એકવાર. ન્યૂઝ પ્લસની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. સોમનાથ જવાનું થયું, એકદમ સોમનાથ દાદાનો આદેશ થયો કે ચાલ, બહુ વર્ષો થયા મારા દર્શને તું નથી આવ્યો, આવતો રે. અચાનક હું સોમનાથ ઉપડ્યો, 2 દિવસ રહ્યો સોમનાથ. સોમનાથ મારું એક બહુ પ્રિય સ્થળ છે, ભૌગોલિક રીતે પણ અદ્ભુત સ્થળ છે. સોમનાથના મંદિરની બહાર એક પૃથ્વીનો ગોળો મૂક્યો છે અને ત્યાં ઉલ્લેખ છે કે અહીંથી દક્ષિણ ધ્રુવ સુધી ક્યાંય ધરતી નથી, અને સીધું અહીંથી જો પ્રકાશનું કિરણ છોડવામાં આવે તો દક્ષિણ ધ્રુવને સ્પર્શે ક્યાંય અંતરાય વગર. એટલે એક અદ્ભુત જગ્યાએ આ સોમનાથનું મંદિર છે. ચંદ્ર ભગવાને એની સ્થાપના કરી છે, માટે એને સોમનાથ કીધું છે. અદ્ભુત મંદિર છે, અને હિન્દુ ધર્મનું એ ધ્વજ છે, હિન્દુ ધર્મની આસ્થાનું પ્રતીક છે, હિન્દુ ધર્મની અડગતા, એકતા, હિન્દુ ધર્મનું એ ધાર્મિક ચિહ્ન છે. જે બહાર સ્વયંભૂ શંકર ભગવાનના લિંગ છે, દ્વાદશ જ્યોતિર્લિંગ છે, એમાં એનો નંબર પહેલો છે, વેદોમાં ઉલ્લેખ છે, અને વેદોમાં સોમનાથ એ સૌથી પહેલું નામ છે. અને ત્યાંની અદ્ભુત સમૃદ્ધિ, એમ કહેવાય છે કે પહેલા મંદિર સોનાનું હતું, એમાં હીરા જડેલા હતા, અને વારંવાર આ મંદિર બન્યું છે, વારંવાર એનો ધ્વંસ કરવામાં આવ્યો છે. ઈસવીસનની શરૂઆત થઈ ત્યારથી આ મંદિર અનેક વાર તૂટ્યું છે. મમ્મદ ગજનીએ પણ તોડ્યું છે અને મમ્મદ બેગડાએ પણ તોડ્યું છે.
મંદિર હિન્દુઓની આસ્થાનું પરમ પ્રતીક છે. તો સામે પક્ષે આ દેશ પર જે મુસ્લિમ શાસકો છે એમણે પણ એમની જે પ્રતિમા વિહીન એટલે મૂર્તિ વિધ્વંસક જે પ્રતિભા છે પોતાની એ ઉપસાવવા માટે કે ઇસ્લામ મૂર્તિ પૂજામાં માનતો નથી એ વસ્તુને વારંવાર સાબિત કરવા માટે આ મંદિરને કઈ ડઝનો વાર તોડ્યું છે. એટલે આ મંદિરનું મહત્વ બહુ અદકેરું છે, અસાધારણ છે. હિન્દુઓ માટે એ દ્વાદશ જ્યોતિર્લિંગમાંનું પહેલું જ્યોતિર્લિંગ છે અને મુસલમાન માટે ઇસ્લામ માટે મૂર્તિ ભંજક હોવાનો જે શાસકો દાવો કરતા હતા એમના માટે આ મંદિર તોડવાનું પ્રતીક છે કે હું ઇસ્લામનો કટ્ટર ચાહક છું. એ વાત પૂર્વાર જ ત્યારે થાય જ્યારે હું ભારતમાં સોમનાથનું મંદિર તોડું. મંદિરના પરિસરમાં વીર હમીરજીની એક પ્રતિમા પણ ઊભી છે. 19 વર્ષનો આ યુવાન એણે સાંભળ્યું કે આ મંદિરને તોડવા માટે મુસ્લિમ આક્રમણખોરો આવી રહ્યા છે, ત્યારે રાજકુમારે પોતાનું ઘર છોડીને ભગવાનને માથે માના રક્ષણ માટે નીકળી પડ્યો. રસ્તામાં એક જગ્યાએ રોકાયો અને એને રાજાને વાત કરી. એને કીધું કે ક્યાં જાવ છો કુંવરજી? તો એને કીધું કે હું ભગવાનનું રક્ષણ કરી શકીશ તો ઠીક છે, નહીં તો મારું જે માથું છે એને કમળ રૂપે ભગવાનના ચરણોમાં અર્પણ કરી દઈશ. આ રાજાએ કીધું કે કુંવારા માણસ છે, જેને લગ્ન નથી કર્યા, સંસાર નથી ભોગવ્યો, એ આ રીતે પોતાના શિષ્યથી પૂજા ન કરી શકે શંકર ભગવાનની. આ રાજાએ એક રાત માટે આ હમીરજીને પોતાની કન્યા પરણાવી. કોણ મહાન છે એ જુઓ ભારતમાં. હમીરજી કે જે 19 વર્ષના છે અને ભોગ આપવા ચાલ્યા છે, પેલો રાજા કે જેને વેદોની શાસ્ત્રોની આજ્ઞા માનવા માટે કે તું આ રીતે કુંવારો તારું શીશ અર્પણ ન કરી શકું, હવે એટલું કહીને નથી રોકાઈ ગયો. પોતાની લાડકોડમાં ઉછેરેલી કન્યાને એણે એમ કીધું કે તું આની સાથે લગ્ન કર. હવે એનાથી આ બે થી પણ મહાન તો પેલી કન્યા છે જે કદાચ કશું જ નથી સમજતી, પણ પિતાની આજ્ઞા હોવાથી આ હમીરજી જોડે લગ્ન કરે છે. એક રાત બે જણા સાથે ગુજારે છે. સવારે તો હમીરજી પાછું વાળ્યા વગર સોમનાથ પહોંચી જાય છે, જોતા પણ નથી પાછું, અને ત્યાં બલિદાન આપી દે છે. આ બલિદાન હમીરજીનું હતું કે પેલી કન્યાનું હતું કે પિતાનું હતું એ તો ઇતિહાસ જાણે, પણ એક અદ્ભુત કથા ત્યાં પડી છે. આવી તો કેટલીય કથાઓ છે, કેટલાય રાજપૂતોએ પોતાના પ્રાણની આહુતિ આપી. રાજપૂતો છોડો, આ દેશના પછાત કહેવાતા જેને લડવાનો અધિકાર નહોતો એવા લોકો પણ સોમનાથના રક્ષણ માટે ખપી ગયા. અને ખુદ મોહમ્મદ ગઝનીએ લખ્યું છે કે મેં અનેક કતલો કરી છે, હજારો લોકોને મેં મારી નાખ્યા છે, મારી તલવારની ધારથી મેં અનેક ગરદનો ઉડાવી છે, પણ જ્યારે હું સોમનાથના મંદિરમાં પહોંચ્યો અને 300 નિશસ્ત્ર બ્રાહ્મણો પૂજારીઓ જેણે હથિયાર ન ઝાલ્યા પણ પોતાના જીવતે જીવ પોતાના ભગવાનને તોડવા નહીં દેવા માટે એમણે બહાર ઘેરો ગાળીને ઉભા રહ્યા છે, નતમસ્તક થઈને ઉભા રહ્યા છે, સામે ભગવાનને વંદી રહ્યા છે અને કહી રહ્યા છે કે ભગવાન અમે તારી પાસે આવી રહ્યા છે, વેદોચ્ચાર કરી રહ્યા છે, મહામૃત્યુંજયના જપ થઈ રહ્યા છે અને ગજનીની તલવાર ચાલતી રહી છે. 300 બ્રાહ્મણોને એ તલવારથી એણે કાપી નાખ્યા, જાતે કાપી નાખ્યા. અને પછી ગજનીએ લખ્યું છે, ઇતિહાસમાં લખ્યું છે, આ ઓથેન્ટિકેટ ઇતિહાસ છે કે ગજની એવું લખ્યું કે મેં હજારો લોકોને મારી નાખ્યા, મને હવે આ ઘડપણમાં એમાંના કોઈની યાદ સતાવતી નથી, પણ કશું જ બોલ્યા વગર,
બિલકુલ ભય વગર શ્લોક ઉચ્ચારતા એ 300 બ્રાહ્મણોને મેં જે મારી નાખ્યા છે એ યાદ હવે મને ડંખી રહી છે. હું સુખ ચેનથી સૂઈ નથી શકતો. મારી નજર સામે આટલી વીરતાપૂર્વક મરનારા બ્રાહ્મણો નજરે પડે છે. આજે હું વાત સોમનાથની લઈને એટલે બેઠો છું કે એક બાજુ આપણા મુખ્યમંત્રી ચૂંટણી પ્રચાર દરમિયાન વારંવાર એમણે પડકારો કર્યા છે કે ત્રાસવાદીઓની હિંમત હોય તો ગુજરાતમાં આવે, ત્રાસવાદીઓની હિંમત હોય તો ગુજરાતમાં આવે. એમણે ત્રાસવાદીઓને લલકાર્યા છે. આઈ મેસે હું એવું કહી શકું કે એમણે ઇન્વિટેશન આપ્યું છે કે આવો તમે ગુજરાતમાં. અને બીજી બાજુ જ્યારે મને એમ હતું કે મુખ્યમંત્રી પોતે આટલા બધા ત્રાસવાદીઓને લલકારી રહ્યા છે ત્યારે ગુજરાતમાં કેટલી અદ્ભુત વ્યવસ્થા કરી છે. સોમનાથના મંદિરમાં ત્યાં મેં જે જોયું બે દિવસમાં હું દંગ રહી ગયો છું ભાઈ. આટલી બોગસ સિક્યુરિટીની વ્યવસ્થા મેં ક્યાંય ક્યારે જોઈ નથી. આ એ સોમનાથ છે કે જેને તોડવું એ દરેક ઇસ્લામી કટ્ટરવાદીની સદીઓથી હજારો વર્ષથી તમન્ના રહી છે. આપણા મુખ્યમંત્રી મુસ્લિમ ત્રાસવાદીઓને પડકારી રહ્યા છે, નિમંત્રી રહ્યા છે. અને બીજી બાજુ આ સોમનાથની જે સિક્યુરિટી વ્યવસ્થા છે એવી નિમ્ન કક્ષાની સિક્યુરિટી વ્યવસ્થા મેં ક્યાંય જોઈ નથી. મજાની વાત એ હતી મંદિરમાં તમને મોબાઈલ પણ લઈ નથી જવા દેતા, પર્સ નથી લઈ જવા દેતા, કોઈ કોથળી નથી લઈ જવા દેતા. પોલીસના જે બે ઘરડા ખચ્ચર જેવા બે ત્રણ જણા બેસતા હતા જ્યારે પણ હું મંદિરમાં 5-7 વાર ગયો, એ ઘણીવાર તો અમને પૂછતા હતા મોબાઈલ કશું લઈને જતા ને. અરે ભાઈ ત્રાસવાદી તને કઈ લઈ જવાનો છું કે અંદર હું ડાયનામાઇટ લઈને જઉં છું, RDX લઈને જઉં છું. ત્યાં એક માછડો ઉભો કરી દીધેલો, તમારે એમાંથી પસાર થવાનું. અને બીપી બીપી ભાગ્યા જ કરે કે કોઈના ગજવામાં ચાવી છે, કોઈના ગજવામાં શું છે, પણ કોઈ હરામ છે જો કોઈ એનું ચેકિંગ કરતો હોય. મહિલાઓ માટે જે મહિલા પોલીસ કોન્સ્ટેબલ હતી જે મોટા ભાગે હાજર નથી રહેતી અને બેઠી હોય તો કહે જતી રહે જતી રહે જા, કોઈ મહિલાનું ચેકિંગ નહીં. જ્યારે આખી દુનિયા જાણે છે કે રાજીવ ગાંધીને એક મહિલાએ પોતે પોતાના શરીર જોડે બોમ્બ બાંધીને ઉડાડી દીધા, ભેંજીલને હમણાં કોઈએ પોતાના શરીર પર બોમ્બ બાંધીને ઉડાડી દીધા. મંદિરની નીચેથી જે પ્રવેશ દ્વાર છે, મેઇન પ્રવેશ દ્વાર, એની હું આ તો વાત કરું છું. મજાની વસ્તુ એ છે કે મંદિરથી 500-1000 મીટર દૂર એમણે એક બેરિકેડ ઊભી કરી છે, અડધો રસ્તો બંધ કરી દીધો છે બાંબુ નાખીને. સવાર સવારમાં મારી બસ ત્યાં પહોંચી ત્યારે 3-4 પોલીસ વાળા એક ખુરશી પર બેઠા હતા અને બીજી ખુરશી પર પગ અંતર હતા, એમની બંદૂકો ખુરશીને અડકીને પાછળ પડી હતી. એક બાજુથી રસ્તો બંધ છે ને બીજી બાજુથી રિક્ષા ગાડી જેને જે આવવું હોય આવે, જેને જે જવું હોય જઈ રહી છું, કોઈ ચેકિંગ નથી. હજારો ભાવિક ભક્તો આવતા જતા છે. આપ આ 4-5-6 જણાની જેની પણ ત્યાં ડ્યુટી છે એ તો જાણે બેસવા આવ્યા છે, કોઈના બેસણામાં કોઈ બેસવા ગયું હોય એમાં 4-5 જણા બેઠા હતા. અને એમની પાસે બાબા આદમના જમાનાની પેલી એક એક ગોળી ભરવા વાળી બંદૂકો છે. તમે આ રીતે સોમનાથનું રક્ષણ કરશો? આ બોગસ પોલીસ સોમનાથનું રક્ષણ કરશે? વડોદરાની NCCના જો મને 30 છોકરાઓ આપવામાં આવે, 30 જ છોકરાઓ, તો આ બધાને મારતો મારતો સોમનાથના મંદિરમાં દાદાના ચરણોમાં આ બધા પોલીસવાળાને લઈ જઈને નાખું. એમની બંદૂક કઈ પડી છે? એ બંદૂક ભરેલી હશે કે કેમ એ તો એમના બાપા જાણે. એમના કાં તો વજન 110 કિલો છે, કાં 40 કિલોના છે. ઉઠીને આતંકવાદીઓની પાછળ 1/2 કિલોમીટર એમાંનો એક કે દોડી શકે એમ છે. એમને તો ઉભા જ નથી થવું.
બેઠા બેઠા જોયા કરે છે, બધા આવે છે જાય છે, કોઈ કશું થવાનું નથી. સોમનાથ દાદા એમને સપનામાં કહી દીધું છે કે જા આજે કશું નહીં થાય, તું ચિંતા ના કરીશ. સોમનાથ ની જે રક્ષા છે એ કોઈ આઈજી કક્ષાના માણસ મારફતે થવી જોઈએ, એને બદલે ત્યાં કોઈ પીઆઈ દેખાતો નતો. આ બહારનું બેરિકેડ છે મંદિર થી 1000 મીટર દૂર, એ પછી ચંપલો કાઢવાની જગ્યા છે, પર્સ મૂકવાની જગ્યા છે. પર્સમાં શું મૂકો છો એ કોઈ જોતું નથી. કોઈ મોટા પર્સમાં જ હું RDX મૂકીને એ એમના જ તિજોરીમાં જ્યાં આ પર્સો મૂકવામાં આવે છે એમાં મૂકી દઉં તોય ખબર ન પડે. નામનું ચેકિંગ નથી. બહાર ડઝનબંધી ફોટોગ્રાફરો ફરી રહ્યા છે. વધારે તો ખરાબ હકીકત એ છે કે આ જે મુખ્ય દરવાજો છે સોમનાથમાં અંદર પ્રવેશવાનો જે મુખ્ય દરવાજો છે એની ઉપર બે ડેલી છે, એટલે દરવાજાની ઉપર ડેલી છે, ડેલું બનાવ્યું છે. બંને બાજુ બે બે સ્ટેનગન મેં જોઈ દિવસમાં 5 વાર 6 વાર. એ સ્ટેનગન ની પાછળ જે ભાઈ હતા એ તો ટહેલતા હતા ચારે બાજુ, અને ઘણી વાર તો દેખાતા જ નતા. ઘણી વાર તો મેં એવું જોયું કે એક જ ભાઈ આગળ પાછળ બે બાજુ ડ્યુટી બજાવી રહ્યા છે, એટલે બીજા ભાઈ જમવા ગયા છે કે ફરવા ગયા છે. આખા મંદિરમાં તમે જે મેઇન દરવાજાથી પ્રવેશો છો એ સિવાયનો એક મોટો દરવાજો છે. ઘણી બધી વખત આ દરવાજો ખુલ્લો હોય છે, તમને બહાર નીકળવા દે છે, બહાર નીકળવા દે છે. એ દરવાજા પર એક પોલીસ દાદા લાકડી લઈને બેઠા છે. હવે ત્રાસવાદીઓ ત્યાં આવીને આ પોલીસ દાદા પર ફાયરિંગ કરીને અંદર જતા રહે તો પોલીસ દાદા પાસે લાકડી સિવાય કશું નથી. જે પોલીસ વાળા મેઇન દરવાજે બેઠા છે એમની પાસે પણ પેલી જૂની બંદૂકો સિવાય કશું નથી. સ્ટેન્ડર્ડ વાળા ઉપર છે, એમની ઉપર માથા ઉપર છે, એમને નીચે દેખાય એવું છે નહીં કે નીચે શું થઈ રહ્યું છે. મંદિરનું જે પરિસર છે એનો આખો પાછલો ભાગ જે નાખી દેતા 1 લાખ ફૂટ કરતા પણ પાછળ જે આખો ભાગ છે એ દરિયા કિનારે છે. ત્યાં બીચ છે, મોરારજીભાઈ દેસાઈના નામે ત્યાં એમણે દરિયા કિનારે બીચ બનાવ્યો છે. મંદિરના પરિસરમાંથી તમે આ બીચ પર જઈ શકો, અને એ બાજુ એક પણ પોલીસ વાળો ઉભો નથી. અને આ બીચ ઉપર જે સોમનાથનો બીચ છે એની પર તમે બહુ આગળથી, એટલે કે જ્યાં એમણે બેરિકેડ બનાવી છે જ્યાંથી બધું ચેકિંગ થવું જોઈએ એનાથી પણ આગળથી નીચે ઉતરવાનો રસ્તો છે. કઈ વાહનો ધમધોકાર બીચ પર ઉતરી રહ્યા છે, ઊંટો કઈ ભરી રહ્યા છે બીચ ઉપર, અને એ બીચ પરથી આ મંદિર પર પાછળ ચડવાની સીડી છે. અને એ બાજુએ જ્યાં 1,00,000 સ્ક્વેર ફીટ ની જગ્યા છે એ બાજુ એક પોલીસ દાદો, એક SRP વાળો કોઈ હાજર નથી. મને કહેવા દો કે અમદાવાદનું જે એરપોર્ટ છે એની પર જે 4 કે 5 CRPF ના જવાનો ઉભા રહે છે અથવા ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટીના જે જવાનો ચુસ્તીથી ઉભા રહે છે, એટલા ચુસ્તીથી પણ ઉભા રહેનારું ત્યાં કોઈ છે નહીં. આરતી વખતે આ મંદિરના ગર્ભગૃહમાં 1,000 માણસો ભેગા થાય છે. મંદિરના ગર્ભસ્થળમાં બાપડા મંદિરની પ્રાઇવેટ સિક્યુરિટીના 3 જણા છે, અને એમનું કામ એમાં 3 માંથી 1 બેન છે, એમનું કામ ભક્તો વચ્ચેની લાઈનમાં ઉભા ના થઈ જાય એ છે કે ચલો આગળ ચલો આગળ ચલો કરવાનું છે.
એમની પાસે લાકડી સુદ્ધા નથી. એટલે મંદિરની પાછળનો જે બીચ છે એનામાંથી અને વેરાવળનું જે બંદર છે એ આ મંદિરથી 5-10 મિનિટના દરિયાઈ અંતર પર નથી, જ્યાં સેંકડો બોટો લાગરેલી પડી છે. એટલે કોઈ બોટ મારફતે આ પાછલા બીચ ઉપર ગમે ત્યારે આવી શકે એમ છે. પાછલા બીચ પર આવીને પાછલી સીડીથી ઉપર આવી શકે એમ છે. હજુ હું આકાશ તરફ તો જોતો જ નથી કે કોઈ વિમાન મારફતે સોમનાથજીને, સોમનાથ દાદાને કોઈ નુકસાન પહોંચાડે એ તો ભૂલી જઈએ, પણ ચાલતો આવેલો, બીચ ઉપરથી ચાલતો આવેલો આતંકવાદી પણ સોમનાથના મંદિરને નુકસાન પહોંચાડી શકે એમ છે. પણ એની કોઈ સિક્યુરિટી નથી, કોઈ વ્યવસ્થા નથી. ફરી કહું છું કે મને 30 મજબૂત NCCના જવાનો આપો, હું આ નરેન્દ્રભાઈ મોદી ની સરકારમાં સોમનાથની જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, રક્ષણની જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, એ ભેદી નાખવા સક્ષમ છું. બહુ સાચી વાત મને કહેવા દો, કોઈ સંરક્ષણ છે જ નહીં. સોમનાથ દાદા જે હિન્દુઓના હૃદય સમ્રાટ છે ખરેખર, તો એમના રક્ષણ માટે કોઈ વ્યવસ્થા છે એવી સરકારના કોઈ દાવાને હું માનવા તૈયાર નથી. એની આ દાવો જો સરકાર કરતી હોય તો એની સંરક્ષણની દિવાલ ભેદી નાખવા માટે હું સક્ષમ છું. બીજાની તો વાત જવા દો, ટ્રેન ત્રાસવાદીઓની તો આ અણઘડ સિક્યુરિટી ગોઠવનારાઓને એવું ભાન નથી પડતું કે જ્યારે આરતી થઈ રહી છે, 1000 માણસ મંદિરના ગર્ભગૃહમાં છે, એમાંથી 50 માણસ તોફાન મચાવીને, આ 3 જણા છે એમાંની એક મહિલા છે સિક્યુરિટીમાં પ્રાઇવેટ છે, અને 2 જે સિક્યુરિટી વાળા મંદિરમાં અંદર ઊભા છે, બિચારા 19-18 વર્ષના નાનકડા છોકરા છે, એમને દબોચીને મંદિરમાં અંદર જતા રહી શકે? 40 માણસ તોફાને ચડે વગર હથિયાર, તો પણ સોમનાથનું જે લિંગ છે એ ગર્ભ સ્થાન સુધી 20 જણા પણ અંદર જતા રહી શકે, અને બહાર ઉભેલા તો ક્યારે અંદર આવે ખબર નથી પડતી. એમને તો ખબર એ ના પડે, બૂમો બાળક હોય ત્યાં સુધી ન તો અવાજ જઈ શકે એમ છે. કદાચ કોઈ કેમેરા રાખ્યા હોય તો કસા દેખાયા નથી, અને રાખ્યા હોય તોય કેટલી વારમાં ત્યાં પહોંચે? સોમનાથનું જે લિંગ છે એની પર એક ટાંકણું પણ પડે તો હિન્દુ સમાજની લાગણીના ચૂરે ચૂરા થઈ જાય એમ છે. અને મને કહેવા દો કે સોમનાથના મંદિરના ગર્ભસ્થામાં, એટલે જે વચ્ચોવચ્ચ જગ્યા છે, એમાં જ લોકો તેમના જ મજૂરો છીણીને અથોડી લઈને કોતર કામ કરે છે. 20-25 જણા મજૂરોને જાળીને એમની છીણીને અથોડી લઈ જઈને ભગવાનના માથે ટચકો મારે તો શું થાય આ દેશમાં? છે આ, મારે જાણવું છે કે આ સોમનાથનું જે વેરાવળ છે એનો DSP કોણ છે? અને આ બધું તો હજુ લટકામાં કહું છું, હજુ વધારેની વાત સાંભળો. અમે આરતી કરી રહ્યા હતા એટલામાં તો સેન્ટ્રલ એક્સાઇઝ ના કોઈ સાહેબ લાવ લશ્કર લઈને આવ્યા. સેન્ટ્રલ એક્સાઇઝ ના 5-15 પોલીસ વાળા સાહેબ, એમના સાળા, એમના વહુ, એમના ઘરવાળા, એમના સગા સંબંધીઓ સાથે બિલકુલ ઊંધી બાજુથી અંદર પેઢા. જ્યાં એક સાધુ મહાત્માને ત્યાંના જમાદારે નહીં ઉભા રહેવા દીધેલા, ત્યાં બધી જગ્યા કબજે કરી લીધી, પાછળથી આવતા લોકોને રોકી દેવામાં આવ્યા. ગ
રામના બૂટ ક્યાં દૂર ઉતરાવે છે? અને આ સાહેબોના બૂટ છે મંદિરમાં ઉતરાયા? આ સાહેબની ગાડીમાં સેન્ટ્રલ એક્સાઇઝના કોઈ ચીફ બોસ હશે, એમના રસાલામાં 15 ગાડીઓ છે મંદિરને અડીને ઊભી રહી છે. હવે આવી જ કોઈ ગાડીમાં કોઈ આરડીએક્સ ગોઠવ્યું હોય તો આ સોમનાથના મંદિરનું શું થાય? સેના વીઆઈપી? દાદાની સિક્યુરિટી પહેલી કે આ વીઆઈપીઓની દાદાગીરી પહેલી? આનાથી ખરાબ હકીકત તો એ છે કે ત્યાં રાત્રે 8 વાગે 10 રૂપિયા લઈને એક શો કરવામાં આવે છે, લેસર શો, સુંદર શો છે. બહુ સારી હકીકત તેમાં જાણવા મળે એમ છે. અને સોમનાથની હકીકત છે શું? ઇતિહાસ છે શું? કેટલી વાર સોમનાથનું મંદિર બન્યું ને કેટલી વાર મુસલમાનો એને તોડી નાખ્યું? આ લેસર શો કરતી વખતે આખું પરિસર આ સોસારો દેખાય, એટલા માટે બિલકુલ લાઈટો બંધ કરી દીધી, બિલકુલ તમને અંધારામાં બેસાડી દીધા. 1000 માણસ ત્યાં બેઠું છે, બિલકુલ અંધારામાં બેઠું છે, દરિયા કિનારા બાજુ બેઠું છે, પાછળથી 5-25 ત્રાસવાદીઓ પાછળથી ચડીને આવી શકે એમ છે, આ 1000 માણસને કબજે લઈ શકે એમ છે, આખું પરિસર અંધારામાં છે. અરે ભાઈ આ શો બંધ કર. આ શોની દરમિયાન જે તમે જાણો છો કે હૈદરાબાદમાં આવા જ શોમાં ગાર્ડન ની અંદર કોઈ બગીચામાં આતંકવાદીઓએ બોમ્બ ફોડ્યા, જરાય જુદી પરિસ્થિતિ નથી, એના કરતા ખરાબ પરિસ્થિતિ છે. સોમનાથની સિક્યુરિટીના મુદ્દે આ સરકારના હોમ મિનિસ્ટર ને હોમ સેક્રેટરી ડિસમિસ થઈ જવા જોઈએ. અરે તમને સમજ નથી પડતી કે 1000 માણસને તમે સાથે બેસાડો છો, લાઈટો આખા પરિસરની બંધ કરી દો છો, પાછળ ખુલ્લો દરિયો છે, અને આ આખા શોમાં એક પોલીસ વાળો હાજર નથી. 24 કલાકમાં પાછળના દરિયા કિનારે એક પોલીસ વાળો રાઉન્ડમાં નીકળતો નથી. મજાની વાત એ થઈ કે વેરાવળના સર્કિટ હાઉસમાં ઉતરેલો અને ગોકાણી બેન આવેલા અમદાવાદના સિટી સિવિલ જજ, જે બધા ટાડાના કેસો ચલાવે છે. બહુ રિસ્પેક્ટ કરું છું એ બેનનો, બહુ જીગરવાળી બેન છે, ભગવાન એને લાંબી ઉંમર આપે. પણ મને દુઃખ સાથે કહેવા દો કે ગોકાણી બેનની સિક્યુરિટીમાં જેટલા જવાનો હતા, જેટલા હથિયારો હતા, એટલા હથિયારો ને જવાનો મેં સોમનાથ દાદાની સિક્યુરિટીમાં નથી જોયા. સરકાર કરવા શું માંગે છે? મુખ્યમંત્રી આમંત્રણ આપે છે, પડકારો ફેંકે છે કે આવો ગુજરાતમાં હિંમત હોય તો. અને બીજી બાજુ સોમનાથ મંદિરની સિક્યુરિટી કોઈ હવાલદારને સોંપી હોય ને તો આના કરતા સારી હોય. કોઈ બુદ્ધિશાળી હવાલદારને આ કામ સોંપો તો આના કરતા સારી સિક્યુરિટી ગોઠવે. કોઈ ના મળે તો વડોદરાના પોલીસ સ્ટેશનોના ડી સ્ટાફના જવાનોને તઈ મૂકો. વડોદરાના ઘણા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના જવાનો આ ત્યાં બેઠેલા બુદ્ધુઓ બબુચકો કરતા વધારે હોશિયાર છે. છેલ્લા 6 મહિનામાં 1 વર્ષમાં સરકારે ત્યાં સોમનાથમાં કેટલા જણની અટકાયત કરી, કેટલા જણની પૂછપરછ કરી? બધું રામ રાજ પ્રજા સુખી છે ની જેમ ચાલી રહ્યું છે. ભગવાન ભરોસે છે સોમનાથ દાદા ખુદ. અમિત શાહ જો એમ કહેતા હોય હોમ મિનિસ્ટર કે સોમનાથની સિક્યુરિટી બરાબર છે, પૂરેપૂરી છે,
હું એમને પડકારું છું. ત્રાસવાદીઓની વાત તો જોવા દો, ગામડાના તોફાની છોકરાઓ અંદર જઈને તોફાન કરી શકે એમ છે. નામની સિક્યુરિટી નથી, એમને ખબર છે કે સેની શેરું શું કરી રહ્યા છે સોમનાથમાં. અને આટલી પણ પ્લસ સિક્યુરિટી પણ ખાલી જે સોમનાથનું મંદિર નવું બન્યું છે જેના કેશુભાઈ ટ્રસ્ટી છે એની જ છે. સોમનાથ એટલે શું? એકકડીય મંદિર છે, સરદાર વલ્લભભાઈએ બનાવ્યું, મોરારજીભાઈ પ્રમુખ હતા, કેશુભાઈ અત્યારે પ્રમુખ છે. એના સિવાય સામે જે અલ્યાભાઈનું સોમનાથનું મંદિર છે ત્યાં તો એક જમાદાર નથી ઉભો. ત્રાસવાદીઓને હુમલો કરવો હોય તો અલ્યાભાઈના સોમનાથ પર કર, અમારા સોમનાથ પર ના કરીશ, કેશુ બાપાના સોમનાથ પર ના કરીશ. મજાક ઉડાવી રહ્યા છે કે પછી એવું તો નથી ને કે સરકાર ઈચ્છે છે કે સોમનાથના મંદિર પર કઈ અટક ચાલુ થાય માટે આ બધા છીંડા ખુલ્લા મૂકી દીધા છે, માટે આવી બોગસ સિક્યુરિટી છે. આ વખતે જો સોમનાથના મંદિર પર કઈ થાય તો આપણે આપણી આ સરકારને જવાબદાર ઠેરવવાની છે, આપણા ગૃહમંત્રીનું રાજીનામું લેવાનું છે, એને રોડ પર લાવીને ઠેરવવાનું છે. વડોદરાના કમિશનરોને ડીએસપીઓ આના કરતા મોટી બંદોબસ્ત જોડે લઈ લઈને ચાલે છે. 20-20 જણનો સ્ટાફ છે, 20 એસઆરપી છે પોલીસ કમિશનરના દસ્તામાં એમની જોડે આજુબાજુ ફરવા. તમારી આ બોગસ પોલીસ ત્યાંથી ખસેડો. હું તો કોંગ્રેસ વાળાને પણ કહું છું કે જાગો, આને રાષ્ટ્રીય ઇસ્યુ બનાવો, ત્યાં ગાડી ભારત સરકારની સિક્યુરિટી પણ ગોઠવો. વાત ખતરાથી આગળની છે, તમને એરોડ્રામ અગત્યના લાગે છે પણ તમને સોમનાથ અગત્યનું નથી લાગતું. સોમનાથ દાદાને કશું થઈ જશે તો આ ગુજરાતનું શું થશે વિચાર્યું છે? કોઈ સેન્ટ્રલ ગવર્નમેન્ટનું આઈબી જેવું છે કે નથી? કોંગ્રેસને પોતાના અસ્તિત્વનું કોઈ ખ્યાલ છે કે નથી? કોંગ્રેસે સોમનાથ દાદાની સેવામાં બ્લેક કેટ કમાન્ડોની એક આખી ટુકડી તૈનાત કરાવી જોઈએ અક્કલ હોય તો. તદ્દન બોગસ વ્યવસ્થા છે, એટલી વાહિયાત અને તકલાદી સુરક્ષા વ્યવસ્થા છે સોમનાથ મંદિરની. કોઈ આયોજન બુદ્ધિ કસાની જરૂર નથી, 5-50 માણસની બી જરૂર નથી. તમે ગજવામાં આરડીએક્સ લઈ જઈને ત્યાં ફોડી શકો એમ છો. પાછલા દરિયા કિનારેથી આરડીએક્સની બેગો પટારા જે ઉતારવું હોય એ સોમનાથ મંદિરના પટાંગણમાં ઉતારી શકો એમ છો. બિલકુલ બેવકૂફ માણસોના હાથમાં કોઈ વહીવટ છે? જાગો, હજુ સમય છે. કોઈ ભળવીર આઈજીને આ જવાબદારી સોંપો, કોઈ ખાનગી સંસ્થાની સલાહ લો સિક્યુરિટી એજન્સીની. સોમનાથ દાદાને કઈ થઈ ગયું તો ગુજરાત તબાહ થઈ જશે, તબાહ થઈ જશે, તબાહ થઈ જશે.
સીધી વાતમાં આજે બસ આટલું જ, આવતીકાલે ફરી મળીશું.